જુઠ્ઠું કેમ બોલું રુદ્રજી? અને સૌમ્યાજી, ભગવાન માટે બધાને સાચું કહી દો. ના, આ બધું ખોટું છે. સૌમ્યા વિશે એક પણ શબ્દ આડો અવળો બોલી છે ને તું, તારી જીભ ખેંચી લઈશું. માતાજી, જોયું તમે? હવે તો તમને સાચી વાત ખબર પડી ગઈ ને? હવે તો તમને આ મનહૂસનો સાચો ચહેરો દેખાઈ ગયો ને માતાજી? સૌમ્ય, સૌમ્ય, સૌમ્ય ઉઠી જા. ચલ ઉઠ, ઉઠ. સૌમ્ય, હવે તારે ગભરાવાની રડવાની કોઈ જરૂર નથી બેટા, કોઈ જરૂર નથી. હા, ચૂપ થઈ જા, ચૂપ થઈ જા, ચૂપ થઈ જા બેટા. એ તો સારું થયું કે રુદ્ર યોગ્ય સમય પર ત્યાં પહોંચી ગયો અને દરવાજો તોડી નાખ્યો. નહીં તો આજે આ મનુષ્ય છોકરીની રમતમાં બિચારી સૌમ્યા પોતાનો જીવ ખોઈ બેસત. ચૂપ થઈ જા બેટા, ચૂપ થઈ જા. હવે બસ માતાજી, હવે તમે પણ મને આ છોકરીને હવેલીની બહાર ફેંકવાથી રોકી નહીં શકો. તું ચલ મારી સાથે. ઉષા! હાથ છોડી દે ગૌરીનો. ઉષા, માતાજી પણ હાથ છોડી દે ગૌરીનો. ગૌરી ક્યાંય નથી જવાની. ગૌરી આ જ ઘરમાં રહેશે. હું માનું છું કે ભૂલ થઈ છે ગૌરીથી, પણ એક વાત કે મને, પણ આ ઘરમાં કોઈ દૂધથી ધોયેલો તો નથી ને? બધા જ લોકોએ ક્યારેક ને ક્યારેક કોઈક ને કોઈક ભૂલ કરી જ છે અને મેં એમને માફ પણ કર્યા છે. તો આજે ગૌરીની આ ભૂલ માટે હું એને માફ કરું છું. પણ હું ગૌરીને માફ નહીં કરું. એ મારા ભરોસા સાથે રમત રમી છે. ભરોસો તો આજે મારો પણ તૂટ્યો છે રુદ્ર. દગો તો તે પણ મને કર્યો છે. મને કીધા વિના તું આ છોકરી સાથે લગ્ન કરવાનો હતો. એક વાત યાદ રાખજે રુદ્ર, તું દગો મને નહીં પણ તારા ભાગ્યને આપી રહ્યો છે. તારું અને ગૌરીનું ભાગ્ય જોડાઈ ચૂક્યું છે. એ વાત તું જેટલો જલ્દી સમજી જાય એટલું જ સારું છે. દુર્ગેશ, જી માતાજી. તારા માણસોને કહી દે આ લફંગાઓને મારા ઘરમાંથી બહાર કાઢી મૂકે. જી માતાજી. શાસ્ત્ર પણ એ જ કહે છે કે જેની સાથે તમે 7 ફેરા લીધા હોય તેની સાથે તમારું ભાગ્ય જોડાઈ જાય છે.
સત્યને ઈચ્છો તો પણ અસ્વીકાર ના કરી શકો. ઠીક છે, મારી ભૂલ છે ને દાદી, તો એ ભૂલની ભરપાઈ પણ હું જ કરીશ.